નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નીલકંઠ વિદ્યાપીઠ શાળા પરિવાર વતી હું સંજયસિંહ સરવૈયા આજના વિડીયો લેક્ચરમાં આપણું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે લિંગી અંતઃસ્ત્રાવો સિવાયના અન્ય અંતઃસ્ત્રાવો જેમાં આપણે પિટ્યુટરી ગ્રંથિ, ત્યારબાદ થાઇરોઇડ ગ્રંથિ, સ્વાદુપિંડ છે, એડ્રિનલ છે, એ પહેલાં આપણે લિંગી અંતઃસ્ત્રાવો છે એમાં ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન, શુક્રપિંડ, અંડપિંડમાંથી જે સ્ત્રવતા અંતઃસ્ત્રાવો છે એના વિશે આપણે અભ્યાસ કર્યો। હવે આજના વિડીયો લેક્ચરમાં આપણે તો કે જે કીટકો અથવા તો દેડકા છે એમાં જીવન ચક્ર પૂર્ણ કરવા માટે અંતઃસ્ત્રાવોનો ફાળો। જો કીટકો અને દેડકામાં કેટલાક અંતઃસ્ત્રાવ છે એ અટકી જાય તો એનો વિકાસ છે એ પણ અટકી જાય છે, અથવા તો એ જ્યાં વસવાટ કરે છે ત્યાં એ પૂરતા પર્યાપ્ત માત્રામાં એ જો એને આયોડિન કે એવું કોઈ વસ્તુ એને ન મળે જે એના અંતઃસ્ત્રાવ કરવા માટે, તો એ શું થાય છે કે એનો જે વિકાસ છે એ અટકી જાય છે। ત્યારબાદ આપણે સ્વાસ્થ્ય અને તરુણની પોષણની આવશ્યકતાઓ, એટલે કે જે તમે તરુણમાં છો, યૌવન આરંભમાં છો, તો તમારે કેવા કેવા ખોરાકમાંથી પોષણની જરૂરિયાત અથવા તો આવશ્યકતાઓ છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે। તો પહેલાં આપણે કીટકો અને દેડકામાં જીવન ચક્ર પૂર્ણ કરવા માટે અંતઃસ્ત્રાવોનો ફાળો। હવે તમે રેશમના કીડા અને દેડકાના જીવન ચક્ર વિશે તમે અભ્યાસ કરી ચૂક્યા છો। હવે ઈયળને વયસ્ક ફૂદામાં રૂપાંતર થવા માટે, એટલે કે ઈળ છે એને પુખ્ત ફૂદામાં, એને ફૂદો થવામાં કેટલા તબક્કામાંથી પસાર થવું પડે એ પણ તમે ધોરણ જે 7 છે એમાં અભ્યાસ કરી ગયેલા છો। હવે રેશમના કીડાના જીવનચક્રને યાદ કરો। તમને ખબર છે કે એમાં કેટલીક ડીંભ અવસ્થા, ઈંડું છે બરાબર, એમાંથી ડીંભ, પ્યુપા, ત્યારબાદ કેશોટો અને એમાંથી પુખ્ત ફૂદું છે, એ રીતના કેટલાક તબક્કાઓમાંથી પસાર થાય છે। હવે તેવા જ પ્રકારે તમે ટેડપોલને પણ પુખ્ત દેડકો બનવા માટે અનેક તબક્કામાંથી પસાર થવું પડે છે, જે તમે પ્રકરણ 9માં છે એ અભ્યાસ કરી ગયા। હવે લાર્વામાંથી પુખ્ત બનવાના આવા પરિવર્તનને કાયાંતરણ કહે છે। આપણે દેડકાના જીવનચક્ર જ્યારે એના વિશે અભ્યાસ કર્યો ત્યારે પણ આપણે જોયું હતું કે કાયાંતરણ કોને કહેવાય, તો કે લાર્વામાંથી પુખ્ત બનવામાં જે પરિવર્તન થાય છે એને કાયાંતરણ કહે છે, જે તમારા પાઠ્યપુસ્તકની આકૃતિ 9.10માં પણ દર્શાવેલી છે। હવે કીટકોમાં જોઈએ તો કે કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કીટ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે। તો કે કીટકોમાં એ જ્યારે નાનું હોય છે ત્યારે એમાં કેટલાક અંતઃસ્ત્રાવો થાય ત્યારે જ એક કીટ છે જે પુખ્ત છે એમાં પરિણમે છે। હવે દેડકાની વાત કરીએ તો જો દેડકામાં જો થાઇરોઇડ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવ, આપણે ખબર છે કે થાઇરોઇડ ગ્રંથિ છે એમાંથી કયો અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે, તો કે થાઇરોક્સિન નામના અંતઃસ્ત્રાવનો। તો કે થાઇરોઇડ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવ થાઇરોક્સિન વડે શું થાય છે, એનું નિયમન થાય છે। હવે થાઇરોક્સિનના ઉત્પાદન માટે શું જરૂરી છે, આપણે પણ આયોડિનયુક્ત મીઠું ન લઈએ તો આપણને થાઇરોક્સિન છે એ અંતઃસ્ત્રાવ થતો નથી અને ગોઈટર નામનો રોગ થાય છે। તો દેડકામાં જોયો તો કે થાઇરોક્સિનના ઉત્પાદન માટે પાણીમાં આયોડિનની હાજરી છે એ આવશ્યક હોય છે। એ જે પાણીમાં રહે છે ત્યાં આયોડિનની હાજરી પર્યાપ્ત માત્રામાં, એટલે કે એને જોતું હોય એટલી માત્રામાં હાજરી જરૂરી હોય છે। કોના ઉત્પાદન માટે, તો કે થાઇરોક્સિનના ઉત્પાદન માટે। હવે ટેડપોલ એટલે કે દેડકાનું આપણે જેને બસ્સું કહીએ છીએ તો એને આપણે ટેડપોલ તરીકે ઓળખીએ છીએ બરાબર। તો કે ટેડપોલ જે પ્રાણીમાં વૃદ્ધિ કરી રહ્યા હોય, દાખલા તરીકે આ તળાવ છે એમાં આ ટેડપોલ છે એ વૃદ્ધિ કરી રહ્યું છે બરાબર, જો તેમાં પર્યાપ્ત માત્રામાં, એટલે કે એને જોઈતું હોય એટલી પ્રમાણમાં અથવા તો માત્રામાં આયોડિન ન હોય તો તે ટેડપોલ છે એ ટેડપોલ જ રહે, એ પુખ્ત દેડકામાં પરિવર્તિત થતો નથી, આવી રીતે દેડકો બનતો નથી જો પૂરતા માત્રામાં એમાં આયોડિન ન હોય અને જોતું હોય એટલા પ્રમાણમાં, તો એનો વિકાસ થતો નથી, કેમ કે થાઇરોક્સિનનો અંતઃસ્ત્રાવ ન થાય તો એ પુખ્તમાં પરિણમતું નથી। દાખલા તરીકે આ તળાવ છે એમાં
આ જે ટેડપોલ છે એ વૃદ્ધિ અથવા તો એનો વિકાસ થાય છે, પણ એ પાણીમાં પૂરતા પ્રમાણમાં એને આયોડિન ન મળે તો એ ટેડપોલ રહે એ પુખ્ત દેડકામાં પરિણમતું નથી. હવે આગળ આપણે જોઈએ પ્રવૃત્તિ નંબર 3, તો કે આયોડિન યુક્ત મીઠાના મહત્વ પર નોંધ તૈયાર કરવી. તમારે પ્રવૃત્તિ છે એની ઉપર આપણે જોઈએ તો કે આયોડિન યુક્ત મીઠાનો ઉપયોગ આગવું મહત્વ ધરાવે છે. આપણા દેશમાં મોટા ભાગના વિસ્તારોમાં પીવાના પાણીમાં આયોડિનનો અભાવ એટલે કે ખામી છે. આપણા દેશમાં અંતઃસ્ત્રાવ સંબંધિત તકલીફો વધારે પ્રમાણમાં જોવા મળે છે. આપણા દેશમાં એટલે ભારત દેશની વાત કરે. હવે થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપ એટલે પણ ખામી થાય છે. ગોઈટર રોગ થાય છે. આપણે આગળ પણ જોયું થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપથી શું થાય છે? ગોઈટર રોગ થાય છે. અને એ કઈ ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ થાય તો કે થાઇરોઇડ ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ થાય છે. હવે આ સ્થિતિને નિયંત્રણમાં લેવા માટે જરૂરી માત્રામાં આયોડિન પૂરું પાડવું આવશ્યક છે. તમે જ્યારે રેશનની દુકાનને એવું કોઈ મીઠું લેવા જાઓ તો એમાં લખેલું હોય છે કે આયોડિન યુક્ત મીઠું, તો એ આયોડિન મળે તો ગોઈટર જેવો જે રોગ છે એ થતો નથી. તેનો સૌથી સરળ માર્ગ છે કે આયોડિન યુક્ત મીઠાનો ઉપયોગ છે. આ જે ગોઈટર રોગ અથવા તો થાઇરોક્સિનના અંતઃસ્ત્રાવની જે ઉણપ રહે છે એનો સરળ માર્ગ શું છે તો કે તમે આયોડિન યુક્ત મીઠું લ્યો છો તો તમે એનાથી બચી શકો છો. હવે આયોડિન યુક્ત જે મીઠું છે એ શરીરના દૈનિક આયોડિન જરૂરિયાતને સંતોષે. દૈનિક એટલે કે જે દરરોજની જરૂર પડે છે આયોડિનની આપણા શરીરમાં, એ જરૂરિયાતને સંતોષે છે. કોણ? આયોડિન યુક્ત મીઠું. એટલે આપણે રોટલી કે એવું કોઈ શાક એવું નાખીએ તો આપણે એમાં મીઠું નાખીએ છીએ તો આપણને પૂરતા પ્રમાણમાં છે એ આયોડિન મળી જાય છે. દૈનિક આયોડિન જરૂરિયાતને સંતોષે છે અને થાઇરોઇડ ગ્રંથિનું કાર્ય યોગ્ય રીતે જાળવી રખાય છે. એટલા માટે આપણે આયોડિન યુક્ત જે મીઠું છે એનું સેવન કરવું જોઈએ, જેથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ છે એની ઉણપ રહે નહીં. ત્યારબાદ આગળ જોઈએ સ્વાસ્થ્ય. હવે વ્યક્તિની શારીરિક તેમજ માનસિક તંદુરસ્તી તે વ્યક્તિનું સ્વાસ્થ્ય કહેવાય. જો તમે સ્વાસ્થ હોય તો જ તમારું શારીરિક અને માનસિક તમને તંદુરસ્તી રહે છે, એવા કોઈ પ્રકારના રોગ થતા નથી. કોઈ પણ ઉંમરની વ્યક્તિના શરીરને સ્વસ્થ રાખવા માટે તેને સંતુલિત એટલે કે બધો જ આહાર, આપણે જોઈએ કે દૂધ છે તો એમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી જેવી એમાંથી વસ્તુ પણ બને છે, બરાબર? તો એ બધો જ આપણે આહાર મળી રહે છે. માત્ર એક વિટામિન સી છે એ મળતો નથી, તો પણ દૂધને છે એ સંતુલિત આહાર કહીએ છે. આપણા જે ભારત દેશ છે તો એમાં આપણે ગુજરાતમાં જોઈએ કાઠિયાવાડી ડીશમાં તો દાળ, ભાત, ચોખા, છાશ, ગોળ તો એ વગેરે જેવો ખોરાક છે એ સંતુલિત આહાર કહેવાય, કેમ કે એમાંથી બધા જ પોષક તત્વો છે એ મળી રહે છે. કોઈ પણ પોષક તત્વની ઉણપ આપણને રહેતી નથી. તો આપણે જોયું કે કોઈ પણ ઉંમરની વ્યક્તિ હોય એના સ્વસ્થ રાખવા માટે તેને સંતુલિત આહારની જરૂરિયાત હોય છે. વ્યક્તિએ પોતાને ધ્યાન રાખવું જોઈએ. તેમને પર્યાપ્ત શારીરિક કસરત પણ કરવી જોઈએ. એને સાવ તમે બેઠા હોય એવું કોઈ કામ કરતા જ ન હોય તો તમારા શરીરને થોડી ઘણી કસરત એક્સરસાઇઝ પણ કરવી જોઈએ, જેથી બ્લડ સર્ક્યુલેશન, રુધિરાભિસરણ તંત્ર અને કેટલાક અવયવો છે, સ્નાયુ તમારા મજબૂત બને અને સ્વસ્થ છે એ જળવાઈ રહે છે. તરુણાવસ્થામાં જ્યારે શરીર વૃદ્ધિ કરે છે ત્યારે ઉપરની બાબત અત્યંત આવશ્યક છે, એટલે કે અત્યંત જરૂરી છે. તમે તરુણાવસ્થા દરમિયાન તમારે સંતુલિત આહાર તથા શારીરિક કસરત જેવી વગેરે બાબત છે ધ્યાનમાં લેવી જોઈએ. ત્યારબાદ તરુણની પોષણની આવશ્યકતા આપણે જોઈએ કે તમે અત્યારે તરુણાવસ્થામાં છો તો તમારે કેવા પોષણની આવશ્યકતા હોય છે. હવે તરુણાવસ્થા તીવ્ર વૃદ્ધિ તેમજ વિકાસની અવસ્થા છે. આપણે જોયું કે બધા પ્રજનન અંગો હોય કે તમારા દાઢી, મૂછ વગેરે જેવી જે વિકાસ થાય છે, તો આ તરુણાવસ્થા એવી છે કે એમાં તીવ્ર વૃદ્ધિ અને શું થાય? વિકાસ થાય છે. તો એ અવસ્થા છે. આથી કોઈ પણ તરુણના આહારનું આયોજન અત્યંત કાળજીપૂર્વક કરવું
જોઈએ। તમે અભ્યાસ કરી ચૂક્યા છો કે સંતુલિત આહાર શું છે? યાદ કરો કે સંતુલિત આહારનો અર્થ એ છે કે ખોરાકમાં પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારોથી પર્યાપ્ત માત્રામાં હાજરી, આ બધું આહારમાં હોય એટલે એને સંતુલિત આહાર કહેવાય। હવે આપણું ભારતીય ભોજન જેમાં રોટલી, ભાત, દાળ તેમજ શાકભાજી હોય છે તે એક પ્રકારનો કેવો આહાર થયો? સંતુલિત આહાર છે। દૂધ પોતે પણ શું છે? એક સંતુલિત આહાર છે। એમાં માત્ર એક વિટામિન સી મળતું નથી, એટલે ખાટા પદાર્થો આપણે જોઈએ છીએ કે બાળક છે અને એના 6 મહિના સુધી એના માતાના દૂધ પર આપણે આધાર રાખીએ છીએ, તો ક્યારેક એને મોસંબી કે એવો થોડોક ખાટો પદાર્થ આપવો જોઈએ, જેથી કરીને એને વિટામિન સી એની ઉણપ ન સર્જાય, એટલા માટે સ્કર્વી જેવા છે એ રોગ ન થાય, બરાબર। હવે ફળ પણ આપણને પોષણ આપે છે। શિશુઓને માતાના દૂધમાંથી શું મળે છે? સંપૂર્ણ પોષણ પ્રાપ્ત થાય છે, જેથી તેઓને જરૂરિયાત હોય છે। ત્યારબાદ આપણે લોહ તત્વ અથવા તો આયન કહીએ છીએ, બરાબર। એ શું કરે છે? તો કે આયન છે, લોહ તત્વ છે, એ રુધિરનું એટલે કે લોહીનું નિર્માણ, લોહી બનાવે છે, તથા લોહીથી ભરપૂર ખોરાક જેવા કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા, આમળા વગેરે કિશોરો માટે સારા છે। જો કિશોરો એટલે કે તરુણ, તમારા માટે સારા છે। હવે તમારા બપોરના તથા રાત્રિના ભોજનના ખાદ્ય પદાર્થની તપાસ કરો। શું ખોરાક સંતુલિત તેમજ પોષક? શું કીધું કે શું ભોજન તમારા બપોરના અને રાત્રિના ભોજનની સરખામણી કરો, એમાં જે ખાદ્ય પદાર્થ છે એમાં ભોજન છે એ સંતુલિત તેમજ પોષક છે? શું તેમાં એવા ખાદ્ય પદાર્થો સામેલ છે કે જે ઉર્જા પ્રદાન કરે છે? આપણે ખબર છે કે ચરબી છે એમાંથી વધારે પ્રમાણમાં શક્તિ ઉર્જા મળે છે, કાર્બોદિતમાં પણ ઉર્જા મળે છે, તથા શું તેમાં દૂધ, માંસ, ધાન્યો તેમજ કઠોળ સમાવિષ્ટ છે, જે વૃદ્ધિ માટે પ્રોટીન પ્રદાન કરે છે? શું કરે છે? તો કે પ્રોટીન પ્રદાન કરે છે, વૃદ્ધિ। પ્રોટીન શેમાંથી મળે છે? તો કે બધા કઠોળમાંથી મળે છે। શું તેમાં ચરબી તેમજ શર્કરા પણ સામેલ છે, જે ઉર્જા પ્રદાન કરે છે? શું કરે છે? કે જે ઉર્જા પ્રદાન કરતા હોય, એટલે કે શક્તિ આપતા હોય। ફળ અને શાકભાજી વિશે શું ખ્યાલ છે કે જે રક્ષણાત્મક ખોરાક છે? આ બધા તમને પ્રશ્ન પૂછે છે। ચિપ્સ તથા પેકિંગ ફૂડ અથવા ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેને નિયમિત ભોજનના ભોગે ખાવા જોઈએ નહીં। કેમ કે એ લાંબો સમય સુધી ટકાવેલો હોય, એટલે કે એમાં જે પોષણ રહેલું હોય એ રહેલું હોતું નથી। શું કીધું છે કે જે ડબ્બામાં અથવા તો પેકિંગમાં હોય તો એવા ભોજનને નિયમિત એટલે કે રોજે રોજ ખાવા ન જોઈએ, કારણ કે તેમાં પોષણની માત્રા એનું પ્રમાણ કેવું? પર્યાપ્ત એટલે કે પૂરતું હોતું નથી। તો આપણે આજના વિડીયો લેક્ચરમાં અહીંયા સુધી તો આપણે જોયું કે જે કીટકો છે અને દેડકા છે એમાં એના જીવન પૂર્ણ દરમિયાન અંતઃસ્ત્રાવનો ફાળો, ત્યારબાદ સ્વાસ્થ્ય અને તરુણની પોષણ જરૂરિયાતો અથવા તો આવશ્યકતા, એના વિશે આપણે અભ્યાસ કરીએ। તો આજના વિડીયો લેક્ચરમાં બસ આટલું જ, અસ્તુ। અને આગળના વિડીયો લેક્ચરમાં આપણે વ્યક્તિગત સ્વચ્છતા, શારીરિક વ્યાયામ અને નશાકારક પદાર્થોને ના કહો, એટલે કે જે નશાકારક પદાર્થો હોય એનાથી દૂર રહેવાનું, જે તમારા સ્વાસ્થ્ય અને જીવનને શું કરે છે? બગાડે છે। કઈ રીતે બગાડે છે? આપણે આગળના વિડીયો લેક્ચરમાં અભ્યાસ કરીશું।